अस्सलामु अलैकुम। हेलो स्टूडेंट्स, हाउ आर यू? मजा में छो ने बदा? आज आप धोरण 8 में कम्प्यूटर विषय अभ्यास करीशू, बराबर। तेमा आपणो पाठ एक चाली रह्यो छे, जेनुं नाम छे कम्प्यूटर परिचय, बराबर। अगाउना वीडियो में आपणे कम्प्यूटरना केटलाक फायदाओ जोया हता, बराबर। तो आजना वीडियो में आपणे कम्प्यूटरना केटलाक उपयोगो जोईशुं, बराबर। अगाउना वीडियो में आपणे तेना उपयोगोनी टूंकमां चर्चा करी ज हती। आजे आपणे तेनी डिटेलमां माहिती मेळवीए, बराबर। चलो शुरू करिए। ते पहला आपणे कम्प्यूटरना कया कया फायदा जोया हता ते आपणे फरी एक वार रिमाइंड करी लईए। तो कम्प्यूटरना आपणे चार फायदा जोया हता। तो उच्च कार्यक्षमता, उत्तम सेवाओ, शिक्षण अने मनोरंजन। उच्च कार्यक्षमता में आपणे शुं जोयुं हतुं के तेनी कार्यक्षमता केवी छे, कार्य करवानी शक्ति वधारे छे, ते थाकतुं नथी, एक ज काम वारंवार सतत कर्या करे छे, बराबर। उत्तम सेवाओ एटले के वधारे सारामां सारी सेवाओ आपणने पूरी पाड़े छे, जेने कारणे आपणुं काम केवुं थई गयुं छे, सरळ बन्युं छे, बराबर। सरळ अने ઝડપી બની ગયું છે, જેનાથી આપણે સમયનો પણ બચાવ થાય છે, બરાબર। ત્યારબાદ આપણે જોયું હતું કે શિક્ષણ, તો શિક્ષણમાં આપણે તમને ખબર જ હશે કે આપણે ઓનલાઈન અભ્યાસ કરીએ છીએ, બરાબર। એટલે કે કોમ્પ્યુટર, મોબાઈલ, ઇન્ટરનેટ વગેરેની મદદથી અભ્યાસ કરીએ છીએ। શાળાઓમાં પણ આપણને સ્માર્ટબોર્ડમાં ભણાવવામાં આવે છે, બરાબર। ત્યારબાદ આપણે જોયું હતું મનોરંજન, એટલે કે કોમ્પ્યુટરનું મનોરંજન માટે પણ, એટલે કે પિક્ચર્સ જોવા માટે, મૂવીઝ, પછી વિડીયોઝ, ગીત સંગીત સાંભળવા, ગેમ રમવા, બરાબર, ચલચિત્રો બનાવવા વગેરે જેવા કાર્યો માટે પણ આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ। તો હવે આપણે જોઈએ તેના કેટલાક ઉપયોગો, બરાબર। જો ધ્યાન આપજો, તમે જાણો છો તેમ જીવનના લગભગ બધા જ ક્ષેત્રોમાં કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે। શિક્ષણ સંસ્થાઓ, બેંક, ઓફિસ, હોસ્પિટલ, સરકારી કચેરી, વૈજ્ઞાનિક સંશોધન, ઔદ્યોગિક ક્ષેત્રે અને બીજા અનેક ક્ષેત્રે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે। ચાલો આપણે વિવિધ ક્ષેત્રોમાં કમ્પ્યુટરના ઉપયોગો જોઈએ। બધી જ જગ્યાએ કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે, કોઈ પણ જગ્યા આજે એવી નથી કે જ્યાં કમ્પ્યુટરનો ઉપયોગ કર્યા વગર કાર્ય કરવામાં આવતું હોય। મોટી મોટી હોસ્પિટલો છે, બેંકો છે, સરકારી કચેરીઓ છે, વૈજ્ઞાનિક સંશોધન છે, બરાબર, નવી નવી શોધખોળો કરવા માટે, ઔદ્યોગિક સાધનો બનાવવા માટે, બરાબર। એટલે કે એ ટુ ઝેડ બધા જ કાર્યોમાં આપણે કમ્પ્યુટરનો ઉપયોગ તો કરીએ જ છીએ। તો ચાલો આપણે વન બાય વન જોઈએ। સૌ પ્રથમ આપણે જોઈશું હવામાનની આગાહી, એટલે કે હવામાન ક્ષેત્રે કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય છે। તો વાયુશાસ્ત્રીઓ સુપર કમ્પ્યુટરની મદદથી હવામાનની આગાહી કરે છે, એટલે કે વેધર, બરાબર, કે કંઈક વાવાઝોડું આવવાનું હોય તો આપણને પહેલાંથી ખબર પડી જાય છે, અંદાજો લગાવી શકીએ છીએ। તો કઈ સેના કારણે? તો કે સુપર કમ્પ્યુટરની મદદથી આપણે હવામાનની આગાહી કરી શકીએ છીએ। આપણા મોબાઈલમાં પણ વેધર હોય છે, તમે એમાં વેધરમાં જોશો તો તમને બતાવશે કે આવતીકાલનું વેધર, એટલે કે ટેમ્પરેચર કેટલું છે, બરાબર। અત્યારે ચોમાસાની સિઝન છે, તો આવતીકાલનું ટેમ્પરેચર કેટલું છે, કેટલો વરસાદ હશે, કેટલું તાપમાન હશે, કેટલી ઠંડક હશે, બરાબર। દુનિયાભરમાંથી ભેગી કરેલી હવામાન વિશેની માહિતી કમ્પ્યુટરમાં સ્ટોર કરવામાં આવે છે। બધી જગ્યાએથી જે માહિતી ભેગી થાય છે એને કમ્પ્યુટરમાં સ્ટોર કરવામાં, એટલે કે સંગ્રહ કરવામાં આવે છે। તાપમાન, હવાનું દબાણ, હવામાં ભેજનું પ્રમાણ વગેરેની જટિલ ગણતરી ઝડપથી અને ચોકસાઈપૂર્વક કરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે। હવામાં ભેજનું વાતાવરણ કેટલું છે, હવાનું દબાણ કેટલું છે, એ બધી જ ગણતરી રાખવા માટે આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ। ત્યારબાદ બીજું છે ડેસ્કટોપ પબ્લિશિંગ, એટલે કે પ્રકાશન। ચાલો એમાં શું આવશે જોઈશું। મોટા મોટા બેનરો તમે જોતા હશો, એડવર્ટાઇઝમેન્ટ, એ શેના દ્વારા બને છે? કમ્પ્યુટર દ્વારા બને છે, બરાબર। એના માટે એવા સ્પેશિયલ કેટલાક એપ્લિકેશન સોફ્ટવેર આવે છે જેનો ઉપયોગ કરીને તમે એવા પોસ્ટર્સ બનાવી શકો છો। ચાલો જોઈએ, ડેસ્કટોપ પબ્લિશિંગમાં કમ્પ્યુટર ખૂબ ઉપયોગી થાય છે। ડીટીપી સોફ્ટવેરની મદદથી પત્રો, અહેવાલો, પુસ્તકો, સામાયિકો, છાપા
અને બીજા ઘણા દસ્તાવેજોની ડિઝાઇન કરીને તેમને છાપવા માટે કમ્પ્યુટરનો વ્યાપક ઉપયોગ થાય છે. તમારે કંઈક એડવર્ટાઇઝમેન્ટ સાદા કાગળ પર છપાવી હોય તો એ પહેલાં કમ્પ્યુટરમાં તૈયાર કરવામાં આવે, વિવિધ કેટલાક સોફ્ટવેર આવે, એમાં કેટલીક ડિઝાઇન્સ આવે, એ બધાનો ઉપયોગ કરીને તમે એને કમ્પ્યુટરમાં તૈયાર કરી શકો છો. અને કમ્પ્યુટરમાં તૈયાર થયા બાદ તેને પ્રિન્ટઆઉટ કાઢીને તમે એને ડિસ્ટ્રીબ્યુટ, એટલે કે તમારી વહેંચણી કરો અને તમારી પબ્લિશિંગ કરી શકો છો. ડીટીપી સોફ્ટવેર વડે વિવિધ ફોન્ટ સાઇઝ, ફોન્ટ સ્ટાઇલમાં શીર્ષક, હેડર અને ફૂટર વગેરે એને ફોર્મેટ કરી શકાય છે. બરાબર, હેડર એટલે કે ઉપરનું જે હેડિંગ હોય તે, અને ફૂટર એટલે કે નીચેની જે છેલ્લી લાઇનમાં જે હેડિંગ હોય તે. બરાબર, ડીટીપી સોફ્ટવેર વડે દસ્તાવેજને લેઆઉટ તૈયાર કરવામાં સરળતા રહે છે. એટલે કે કોઈ ચોક્કસ એવી કોઈક ટેમ્પલેટ બનાવવું હોય કે કંઈક માહિતી અંદર સામેવાળી વ્યક્તિ પાસે ભરાવવાની હોય, કોઈ ફોર્મ તૈયાર કરાવવાનું હોય, તે પ્રમાણેના લેઆઉટ પણ તમે કમ્પ્યુટરમાં વિવિધ સોફ્ટવેરની મદદથી તૈયાર કરી શકો છો. હવે ત્રીજું જોઈએ આપણે, ઉત્પાદન. બરાબર, માલનું ઉત્પાદન કરતી કંપનીઓ કમ્પ્યુટર આધારિત ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. તેનો ઉપયોગ કરે છે કમ્પ્યુટર આધારિત ટેકનોલોજી, એટલે કે માલનું કેટલું ઉત્પાદન થયું, તેમાંથી કેટલું વેચાણ થયું, બરાબર કેટલો, એ બધા હિસાબો રાખવા માટે પણ કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. વિમાન, કાર, ટીવી, વોશિંગ મશીન તથા અન્ય ઇલેક્ટ્રોનિક સાધનોની ડિઝાઇન તથા ઉત્પાદન માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. વિવિધ મશીનોની ડિઝાઇન કરવા માટે મોટા મોટા ઔદ્યોગિક ક્ષેત્રે આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. રોબોટ અને કન્વેનિયન્ટનો ઉપયોગ માલની હેરફેર માટે થાય છે. રોબોટ મૂવીમાં તમે જોયું હશે કે જે રોબોટ હોય છે એ પણ એક કમ્પ્યુટર મશીન જ છે. બરાબર, એ પણ એક મશીન છે, એમાં એક નાનું અમથું જેવું કમ્પ્યુટર બેસાડેલું હોય છે. આપણે જે પ્રમાણે એને કાર્ય કહીએ તે પ્રમાણે એ કાર્ય કરીને આપે. એસેમ્બલી લાઇન કાર્યોમાં સ્વયંસંચાલિત માલવાહક સિસ્ટમ પ્રચલિત છે, એટલે કે એની જાતે જ કામ કરે એવી મશીનરીઓ પણ આપણે કમ્પ્યુટર દ્વારા બનાવી શકીએ છીએ. કમ્પ્યુટરનો ઉપયોગ ખરીદી વેચાણ તેમજ સ્ટોકના હિસાબો રાખવા માટે પણ થાય છે. કેટલું આપણે ખરીદી કરી છે એની સામે આપણું વેચાણ કેટલું થાય છે, સ્ટોક કેટલો છે, એ બધા હિસાબો રાખવા માટે પણ આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ છે બેન્કિંગ. બેન્કમાં કમ્પ્યુટરનો ઉપયોગ ઓનલાઈન બેન્કિંગ, ખાતાની જાળવણી, સ્ટેટમેન્ટ તૈયાર કરવા, વ્યાજની ગણતરી કરવી, લેમૂકનો હિસાબ રાખવા માટે વગેરે કામ માટે પણ થાય છે. અગાઉ પણ આપણે ચર્ચા કરી ગયા કે બેન્કિંગ, ઓનલાઈન બેન્કિંગ તમે સરળતાથી ઉપયોગ કરી શકો છો. એના માટે તમારે હવે બેન્કમાં જવાની જરૂર પડતી નથી, તમે ઘર બેઠા તમારા મોબાઈલમાં, લેપટોપમાં, કમ્પ્યુટરમાં ઓનલાઈન બેન્કિંગનો ઉપયોગ કરી શકો છો અને તમારા ખાતાની બધી જાળવણી એટલે કે સ્ટેટમેન્ટ મેળવી શકો, અકાઉન્ટ બેલેન્સ જાણી શકો, પૈસા ટ્રાન્સફર કરી શકો, બધું જ કરી શકો છો. બરાબર, એટીએમ એટલે કે ઓટોમેટેડ ટ્રેલર મશીન, અન્ડરલાઈન કરજો, ઓટોમેટેડ ટ્રેલર મશીન સુવિધા દ્વારા ખાતેદાર બેંક બંધ થયા પછી પણ પૈસાને ઉપાડી શકે છે. બેંક બંધ થઈ ગઈ તો પણ એટીએમ મશીન દ્વારા તમે તમારા પૈસા ઉપાડી શકો છો. બરાબર, ત્યારબાદ છે નંબર 5, એરપોર્ટ. એરપોર્ટ પર ટિકિટના આરક્ષણ તથા ટિકિટ રદ કરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ટિકિટ બુકિંગ કરાવવી હોય, કેન્સલ કરાવવી હોય, એ બધા માટે આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. ઘર બેઠા આપણે ટ્રેનની છે, એરલાઇન્સની છે, બસની ટિકિટો બુક કરાવી શકીએ છીએ. એરપોર્ટ પર ફ્લાઇટના આવવા જવાના સમયની માહિતી પણ કમ્પ્યુટર દ્વારા જાણી શકાય છે. હવે તો તમે મોબાઈલ પર પણ જાણી શકો છો. બરાબર, વિમાન ચાલકો ઉડ્ડયન તથા ઉતરાણ માટે કમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. ક્યારે ફ્લાઇટને ઉપર લઈ જવું, ક્યારે લેન્ડિંગ કરવી, એ બધી જ જાણકારી જે વિમાન ચાલકો હોય છે તે કમ્પ્યુટરની મદદથી મેળવી શકે છે. ત્યારબાદ આપણે જોઈએ રેલવે સ્ટેશન. દેશમાંના મોટાભાગના રેલવે સ્ટેશનનો ઉપયોગ કમ્પ્યુટરથી જોડવામાં આવ્યા છે. મોટાભાગના રેલવે સ્ટેશનની ઉપર કમ્પ્યુટરનું જોડાણ કરવામાં આવ્યું છે. શેના માટે? તો ટિકિટો ખરીદવા માટે, રદ કરવા માટે પણ કમ્પ્યુટર વપરાય છે. પછી તમને ખબર છે કે બધી ટ્રેનની માહિતી તમને દર્શાવવામાં આવે મોટી મોટી સ્ક્રીન પર. એ સ્ક્રીનની ઉપર પણ
જે માહિતી દર્શાવવામાં આવે છે તે કમ્પ્યુટરના જોડાણને કારણે, બરાબર, એનું કનેક્શન કમ્પ્યુટર સાથે કરવામાં આવ્યું હોય, જેની મદદથી બધી જ માહિતી તમને ત્યાં દર્શાવવામાં આવે. ટ્રેનનો સમય, કઈ ટ્રેન કયા પ્લેટફોર્મ પર આવશે, કયા સમયે આવશે, ક્યાં જશે, બરાબર. કેટલાક રેલવે સ્ટેશનનું સિગ્નલનું નિયંત્રણ પણ કમ્પ્યુટર દ્વારા થાય છે. સિગ્નલ ન મળે ત્યાં સુધી ટ્રેન આગળ જાય નહીં, એ પણ સેના દ્વારા થાય છે, કમ્પ્યુટર દ્વારા. ત્યારબાદ આપણે જોઈએ અન્ય ઉપયોગો. શિક્ષણ, મકાનની રૂપરેખા તૈયાર કરવા, એન્જિનિયરિંગ, એનિમેશન, ગ્રંથાલય, વૈજ્ઞાનિક સંશોધન, સ્પેસ, ટેકનોલોજી સંરક્ષણ, ટેકનોલોજી, ઇમેલ મોકલવા, મેળવવા, ઇન્ટરનેટ દ્વારા માહિતી મેળવવા વગેરે ક્ષેત્રોમાં પણ કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. આ બધા ક્ષેત્રોમાં પણ આપણે શું કરીએ છીએ, કમ્પ્યુટરનો ઉપયોગ કરી શકીએ છીએ. નવા નવા પુસ્તકો વાંચવા હોય, એન્જિનિયરિંગ વિશે કંઈક માહિતી મેળવવી હોય, મકાનની ડિઝાઇન જોવી હોય, શિક્ષણ ક્ષેત્રે, બરાબર, ટેકનોલોજીમાં ઈમેલ મોકલવા, મેળવવા, આ બધા તેના અન્ય ઉપયોગો છે, બરાબર. તો આપણે એના ઘણા બધા ઉપયોગો જોઈ ગયા છે. જો એની ચિત્ર દ્વારા કેટલીક માહિતી મેળવીએ, જો આપણે સ્કૂલમાં બેસીને જે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ લેબમાં, તે રીતે શિક્ષણ ક્ષેત્રે, બરાબર, આ બેન્કિંગ ક્ષેત્રે દેખાય છે. આ બેન્કમાં કમ્પ્યુટર દ્વારા માહિતીનો સંગ્રહ કરવામાં આવે છે, અકાઉન્ટની જાળવણી કરવામાં આવે છે. એવી જ રીતે આ જો હોસ્પિટલમાં નવી નવી શોધખોળો કરવા માટે દેખાય છે, પેશન્ટના રિપોર્ટ્સને બધી જાણકારી મેળવવા માટે. આ છે એરલાઇન્સ. એરલાઇન્સમાં ટિકિટની બુકિંગ, ચેકિંગ, ચેકઆઉટ, બરાબર, એ બધા માટે પણ કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ તમે એકબીજા સાથે સંવાદ સાધવા માટે જુદા જુદા એપ્લિકેશન્સનો ઉપયોગ કરી શકો છો. વોટ્સઅપ, સ્નેપચેટ, બરાબર, મેસેન્જર, વિડીયો કોલિંગ વગેરે, બરાબર. ત્યારબાદ આપણે જોઈએ મોબાઈલ બેન્કિંગ. એટલે કે મોબાઈલ બેન્કિંગ, બેન્કની મદદથી બધી જ જાણકારી, ખાતાની જાણકારી તમે મોબાઈલ દ્વારા મેળવી શકો છો. ઘર બેઠા તમારા મોબાઈલની મદદથી તમે ખાતાની જાળવણી કરી શકો છો, બરાબર. તો સમજ પડી ગઈ? કંઈક ન સમજ પડી હોય તો વિડીયોને ફરી એકવાર રિવાઇન્ડ કરીને જોશો તો પૂરેપૂરી સમજ પડી જશે. ઓકે, થેન્ક યુ.